નમસ્કાર મિત્રો, હું છું મીતા। આજે હું તમારી સાથે ગરમા ગરમ આલુ મટર સમોસાની રેસીપી શેર કરીશ। વરસાદની સિઝન હવે શરૂ થઈ ગઈ છે અને ખૂબ જ વરસાદ આવતો હોય ત્યારે આ ગરમા ગરમ સમોસા ખાવાની તમને ખૂબ જ મજા આવશે। આપણે ઘરે સમોસા બનાવીએ ત્યારે એનું ઉપરનું લેયર આ રીતે બબલ્સ વગરનું અને એકદમ ખસ્તા કેવી રીતે બને એની ટીપ પણ હું આજે તમારી સાથે શેર કરીશ। આજે આપણે આ સમોસામાંથી સમોસાની ચાટ પણ બનાવીશું। આ ચાટ એકદમ મસાલેદાર અને ચટપટી બને છે, તમને ખાવાની ખૂબ જ મજા આવશે। તો ચાલો આ પંજાબી સમોસા અને એની ચટપટી ચાટ કેવી રીતે બનાવી તે આપણે જોઈ લઈએ। સૌથી પહેલાં આપણે સમોસા માટેનો લોટ બાંધીશું। તો એના માટે અહીં મેં 2 કપ અરાઉન્ડ 250 ગ્રામ જેટલો મેંદો લીધો છે। હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। મેં અહીં 1 ચમચી જેટલું મીઠું લીધું છે અને 1 ચમચી જેટલો અજમો આ રીતે હાથથી મસળીને આપણે મિક્સ કરી દઈશું। એનાથી સમોસા પચવામાં પણ થોડા હલકા બની જશે અને સ્વાદમાં પણ સરસ બનશે। લોટમાં મોયણ તરીકે આપણે અહીં તેલની બદલે ઘીનો ઉપયોગ કરવાનો છે। તમે ઘીનું મોયણ મિક્સ કરશો તો એનાથી સમોસાનું જે ઉપરનું લેયર છે એ ફરસી પૂરી જેવું એકદમ ક્રિસ્પી બનશે અને તળતી વખતે એની પર બહુ બબલ્સ પણ નહીં આવે। તો અહીં લોટમાં આપણે ઘીનું મોયણ થોડું આગળ પડતું મુઠ્ઠી પડે એટલું નાખવાનું છે, તો જ સમોસા એકદમ ક્રિસ્પી બનશે। અહીં મેં 1/4 કપ જેટલું ઘી લીધું હતું, તો એ બધું જ ઘી અહીં મેં લોટમાં મિક્સ કરી દીધું છે। બજારમાંથી તમે જે તૈયાર સમોસા લાવો એમાં ડાલડા ઘીનું મોણ નાખેલું હોય છે। હવે જરૂરિયાત મુજબનું પાણી મિક્સ કરીને આનો આપણે પરોઠા જેવો થોડો કઠણ લોટ બાંધી લઈશું। અહીં લોટ જો તમે સહેજ પણ ઢીલો બાંધી લેશો તો એનાથી શું થશે કે સમોસા પણ એકદમ ઢીલા બનશે અને એનો શેપ પણ બરોબર નહીં જળવાય। હવે આને આપણે 10થી 15 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું અને ત્યાં સુધીમાં આપણે સમોસા માટેનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું। અહીં મેં થોડીક મોટી સાઇઝના 6 નંગ જેટલા બટાકા લઈને એને વચ્ચેથી બિલકુલ કાપ્યા વગર જ કુકરમાં આખા જ આ રીતે બાફી લીધા છે। ખાસ કરીને સમોસા બનાવીએ ત્યારે બટાકાને અહીં આપણે એકદમ મેશ નથી કરતા। અહીં બટાકાના આ રીતે આખા ટુકડા રહે એ રીતે આપણે તેને હાથથી તોડી લેવાના હોય છે। બટાકાને તમે આ રીતે તોડી લેશો તો એ બિલકુલ ચીકણા નહીં બને। સાથે અડધો કપ જેટલા લીલા વટાણા લીધા છે અને વટાણાને અહીં મેં અલગથી બોઇલ કરી લીધા છે। હવે આપણે સમોસા માટેનું ફિલિંગ બનાવી લઈએ। તો એના માટે અહીં મેં ફક્ત 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે। તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને 2 પિંચ જેટલી હું અહીં હિંગ એડ કરી દઉં છું। રાઈ ફૂટે પછી થોડા મીઠા લીમડાના પાન એડ કરી દઈએ। હવે 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ અને સાથે અહીં મેં 1 ચમચી જેટલી આદુની પેસ્ટ લીધી છે। એ બંનેને અહીં આપણે તેલમાં અડધી મિનિટ માટે બરોબર સાંતળી લઈશું। સમોસા અહીં જો તમારે થોડા વધારે સ્પાઇસી બનાવવા હોય તો લીલા મરચાં અહીં તમે થોડા વધારે પણ લઈ શકો છો। હવે બાફેલા લીલા વટાણા નાખીને એને પણ આપણે 1 મિનિટ માટે સાંતળી લઈશું। અહીં મેં ફ્રેશ લીલા વટાણા લીધા છે, પણ જો સિઝન ના ચાલતી હોય તો તમે ફ્રોઝન પણ લઈ શકો છો। હું અહીં અડધી ચમચી જેટલી હળદર મિક્સ કરી દઉં છું। હળદરને તેલમાં સાંતળી લેવાથી એનો જે કાચો સ્વાદ છે એ જતો રહેશે અને સ્ટફિંગનો કલર પણ ખૂબ જ સરસ બનશે। હવે આમાં આપણે બાફેલા બટાકા મિક્સ કરી દઈએ। હવે અહીં બટાકા તૂટી ના જાય એટલા માટે પહેલાં આપણે બધા જ મસાલા એડ કરી દઈશું અને પછી એકસાથે જ આ બધું આપણે એકવાર મિક્સ કરી દઈશું। ગેસને હું અહીં થોડીક વાર માટે લો કરી દઉં છું। હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ। 1 ચમચી જેટલો જીરાનો પાવડર અને એની સાથે હું અહીં 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઉં છું। ચાટ મસાલો નાખવાથી સમોસાનો ટેસ્ટ ખૂબ જ સરસ બને છે, તો હું અહીં 1 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઉં છું અને ખટાશ માટે અહીં આપણે 1 ચમચી જેટલો આમચૂર પાવડર લઈશું અને સાથે અહીં આપણે 1 ચમચી જેટલી કાચી વરિયાળી નાખીશું। એનાથી સમોસામાં ખૂબ જ સરસ સુગંધ આવશે અને 2 ચમચી જેટલું હું અહીં કાશ્મીરી લાલ મરચું એડ કરી દઉં છું। આમાં તમારે બીજા કોઈ પણ સ્પેશિયલ મસાલા એડ કરવાની જરૂર નથી। આ રીતે ઘરમાં રહેલા રૂટીન મસાલામાંથી જ તમે સમોસા બનાવી લેશો તો પણ એ બજાર જેવા જ એકદમ ટેસ્ટી બને છે। આ રીતે બરોબર મિક્સ થઈ જાય પછી એને તમે થોડો ટેસ્ટ કરી લો, કારણ કે દરેક ઘરમાં મીઠા અને મસાલાની જરૂરિયાતો થોડી અલગ અલગ હોય છે।
છેલ્લે બારીક સમારેલો ફુદીનો મિક્સ કરી દઈએ. તો ફુદીનાનો ટેસ્ટ છે એ સમોસામાં ખૂબ જ સરસ લાગે છે. કોથમીર મિક્સ કરી દઈએ અને હવે આપણે ગેસને બંધ કરી દઈશું. અહીં તમે 2 કપ એટલે કે 250 ગ્રામ જેટલો મેદો લઈને લોટ બાંધો અને એમાં 6 નંગ બટાકાનું આ રીતે સ્ટફિંગ બનાવી લેશો તો એ બંનેનું આ પરફેક્ટ માપ છે. જલ્દી ઠંડો થઈ જાય એટલા માટે હું એને એક બાઉલમાં કાઢી લઉં છું. હવે આ મસાલાને આપણે થોડીક વાર માટે ઠંડો પડવા દઈશું અને ત્યાં સુધીમાં આપણો લોટ પણ બાંધેલો છે એ સેટ થઈ ગયો હશે. એને પણ આપણે જોઈ લઈએ. ફરી એકવાર લોટમાં અહીં આપણે બિલકુલ તેલ નથી નાખવાનું અને લોટને આ રીતે એકદમ હલકા હાથે થોડીક વાર માટે મસળી લઈશું. તો તમે અહીં જોઈ રહ્યા છો કે પરોઠાનો જે કઠણ લોટ હોય છે એવો લોટ બાંધી લેશો તો એનાથી સમોસાનું ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી બનશે. હવે અહીં આપણે થોડી જાડી હોય એવી મોટી સાઇઝની રોટલી વણવાની છે તો એ પ્રમાણે આપણે ગુલ્લા બનાવી લઈશું. લોટ માટે અહીં આપણે 2 કપ જેટલો મેંદો લીધો હતો. એમાંથી 12 નંગ જેટલા ગુલ્લા બન્યા છે તો આટલામાંથી 24 નંગ જેટલા સમોસા બનીને તૈયાર થશે. હવે આને વણી લઈએ. અહીં આપણે એકદમ કઠણ લોટ બાંધ્યો છે એટલે ડસ્ટિંગ માટે બિલકુલ કોરો લોટ લેવાની જરૂર નથી પડતી. અહીં આપણે જે નોર્મલ રોટલી બનાવતા હોઈએ એના કરતાં સહેજ જ જાડી રોટલી વણીને તૈયાર કરવાની છે. અંદર આપણે સ્ટફિંગ ભરીએ ત્યારે સમોસું ફાટી ના જવું જોઈએ એ રીતે આ રીતે થોડીક થીક રાખવાની છે. હવે છરીની મદદથી વચ્ચેથી આપણે તેને કાપી લઈશું. એક વાડકીમાં અહીં આપણે સાથે થોડું પાણી રાખીશું. બંને છેડા સારી રીતે સ્ટીક થઈ જાય એટલા માટે રોટલીની કિનારી પર આપણે આ રીતે પાણી લગાવી દઈશું. હવે આ રીતે ફોલ્ડ કરીને આપણે તેનો કોન બનાવી લઈશું. સમોસાને જ્યારે તળીએ ત્યારે તેલમાં ખુલી ના જવા જોઈએ એટલા માટે અહીં આપણે બરોબર પાણી લગાવીને કિનારીને બરોબર પ્રેસ કરીને સીલ કરી દેવાની છે. અહીં કોનની અંદર આપણે મસાલો થોડો દબાવીને એકદમ વધારે ભરવાનો છે. અહીંયા પણ આપણે થોડું પાણી લગાવી દઈએ. સમોસું ખુલી ના જાય એટલા માટે ઉપરની બાજુથી આ રીતે એને આપણે પ્રેસ કરીને બરોબર સીલ કરી દઈશું. તો પહેલાં અહીં આપણે એક બેચમાં તળાય એટલા લગભગ 5 થી 6 નંગ જેટલા સમોસા આ રીતે બનાવીને તૈયાર રાખીશું. તો ચાલો એક બીજું સમોસું પણ બનાવીને આપણે જોઈ લઈએ. અહીં મેં 2 બેચમાં ફ્રાય કરી શકે એટલા 10 નંગ જેટલા સમોસા બનાવી લીધા છે ને. ચાલો હવે આને આપણે ફ્રાય કરી લઈએ. અહીં તેલને આપણે બહુ ગરમ થવા નથી દેવાનું. સહેજ હલકું ગરમ થાય એટલે તરત જ આપણે તળવા માટે સમોસા અંદર નાખી દઈશું. અહીં સમોસાને જો તમે એકદમ હાઈ ફ્લેમ પર અને બહુ જ ગરમ થયેલા તેલમાં નાખી દેશો તો શું થશે કે એનાથી ઘણીવાર એની પર એકદમ મોટા મોટા બબલ્સ આવી જતા હોય છે અને સમોસો ઉપરથી તો એકદમ લાલ થઈ જશે પણ અંદરથી થોડું કાચું રહી જશે. તમારા ઘરે કોઈ નાનકડી પાર્ટી હોય કે પછી ગેસ્ટને સર્વ કરવા માટે આ સમોસા બનાવો ત્યારે સમોસાને આ રીતે તમારે 50% જેટલા તળાઈ જાય પછી તેલની બહાર કાઢી લેવાના અને પછી જ્યારે ગેસ્ટને સર્વ કરવા હોય ત્યારે તમારે એને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના ક્રિસ્પી થાય એ રીતે તળી લેવાના. આને આપણે મીડિયમ ફ્લેમ પર તળી લેવાના હોય છે એટલે આને તળાતા પણ થોડી વધારે વાર લાગતી હોય છે. એટલે તમારે શું કરવાનું કે એકસાથે તમારે 5 થી 6 સમોસા તળવા માટે નાખી દેવાના. એનાથી તમારા તેલનું ટેમ્પરેચર પણ જળવાઈ રહેશે. તેલ પણ એકદમ વધારે ગરમ નહીં થઈ જાય અને બને એટલા વધારે સમોસા તળી લેશો એટલે તમારો સમય પણ બચી જશે. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે સમોસા પર બિલકુલ બબલ્સ નથી આવ્યા અને ઉપરનું લેયર એકદમ ખસ્તા ક્રિસ્પી બન્યું છે. તો અહીં સમોસાને આપણે આ રીતે થોડા કડક તળી લેવાના છે. સમોસા માટેનો લોટ જો તમે થોડો ઢીલો બાંધી લીધો હોય તો ઢીલા લોટના કારણે પણ એની પર થોડા બબલ્સ આવી જતા હોય છે
અને એનું ઉપરનું લેયર પણ એકદમ ક્રિસ્પી અને ખસ્તા નથી બનતું. અને લોટની અંદર આપણે જે ઘીનું મોણ નાખીએ એ પણ થોડું ઓછું પડ્યું હોય તો એના કારણે પણ સમોસાનું ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી અને કડક નથી બનતું. એટલે ઘરે સમોસા બનાવીએ ત્યારે ખાસ આ બે વસ્તુનું ધ્યાન રાખવાનું કે લોટમાં મુઠ્ઠી પડે એટલું મોણ નાખવાનું અને લોટ પરોઠા જેવો એકદમ કઠણ બાંધી લેવાનો, તો સમોસા એકદમ ક્રિસ્પી અને કડક બનશે. ચાલો, આપણા સમોસા તૈયાર થઈ ગયા છે. અને સમોસા ખાવાની તો મજા આવે જ છે બધાને, પણ સમોસા કરતાં પણ એની ચાટ થોડી વધારે ચટપટી અને એકદમ ટેસ્ટી લાગે છે. એકવાર બનાવીને તમે જરૂરથી ટ્રાય કરજો. એ પછી તમને સિમ્પલ સમોસો ખાવાનું જ નહીં ગમે, એટલી આ ટેસ્ટી બને છે. આની પર પહેલાં આપણે ખાટી મીઠી આમચૂરની ચટણી પાથરીશું. મોળા ફ્રેશ દહીંમાં અહીં આપણે થોડું ખાંડ અને મીઠું નાખી દઈશું. અહીં આપણે દહીં અને ચટણીવાળી જે ચાટ પૂરી કે પછી ભેળપૂરી બનાવતા હોઈએ છીએ એ જ રીતે આ સમોસાની ચાટ બનાવી લેવાની છે. એની પર લીલી ચટણી પાથરીશું. લસણની ચટણી હોય તો એ પણ પાથરી શકો છો. બારીક સેવ, બુંદી અને જો ડુંગળી ખાતા હોય તો એની પર તમે ડુંગળી પણ બારીક સમારીને પાથરી દો. આઈ હોપ કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી સાથે કનેક્ટેડ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોનને પ્રેસ કરવાનું ના ભૂલશો. આવી જ નવી રેસીપી સાથે આપણે ફરી ચોક્કસ મળતા રહીશું. થેન્ક યુ.